हेलो फ्रेंड्स, धोरण 11 आपणे छठ्ठू चैप्टर शुरू कर्युं छे, जेमां आजे आपणे जोवानुं छे स्थिति ऊर्जा विषे। देट मीन्स के गया लेक्चर सुधीमां आपणे गति ऊर्जा विषे भणी गया छीए, चल बळ अने अचल बळ वडे पण गति कार्य ऊर्जा प्रमेय सुधी आपणे भणी गया छीए, तमे तैयार पण कर्युं हशे। हवे आपणे आ चैप्टरमां आगळ वधीए तो आजनो आपणो टॉपिक छे स्थिति ऊर्जा विषे। तो आपणे जोई लईए मित्रों के गति ऊर्जा विषे आपणे भणी गया हता, जेमां पदार्थनी गतिना कारणे जे ऊर्जा संग्रहायेली छे पदार्थमां तेने गति ऊर्जा कहेवामां आवे छे। आज रीते स्थिति ऊर्जा विषे माहिती मेळवीए तो स्थिति ऊर्जानी व्याख्या सादी भाषामां आपीए तो पदार्थना स्थान अथवा तो संरचना एटले के गोठवणीना कारणे तेनामां जे कार्य करवानी क्षमता रहेली छे तेने पदार्थनी स्थिति ऊर्जा कहेवामां आवे छे। तो पदार्थनी स्थिति ऊर्जा एटले शुं मित्रों? पदार्थना स्थान अथवा तो तेनी गोठवणी अथवा तो वैज्ञानिक भाषा में कहीए तो संरचनाना कारणे पदार्थनी अंदर रहेली कार्य करवानी क्षमता ने पदार्थनी स्थिति ऊर्जा कहेवामां आवे छे, जेने इंग्लिश में पोटेन्शियल एनर्जी कहेवामां आवे छे। हवे आपणे जोईए तो पदार्थनी गुरुत्वीय स्थिति ऊर्जा एटले शू? तो पदार्थनी वजन अने संदर्भ सपाटीथी ऊंचाईनो गुणोत्तर थी जे भौतिक राशि मळे छे तेने ऊंचाईना संदर्भमां पदार्थनी गुरुत्वीय स्थिति ऊर्जा कहेवामां आवे छे, जेने MGH वडे दर्शाववामां आवे छे। धारो के एम दळना पदार्थ पर MG जेटलू गुरुत्वाकर्षण बळ कई दिशामां लागे छे मित्रों? अधो दिशामां लागे छे, एटले के पृथ्वीनुं गुरुत्वाकर्षण बळ जे छे ए पदार्थने पोतानी तरफ आकर्षी राखवानो प्रयत्न करे छे। तमे कोई पण वस्तुने ऊंची उछाळो तो पण ते नीचे जईने पड़े छे, जेना माटे पृथ्वीनुं गुरुत्वाकर्षण बळ जवाबदार छे। तो अहीं आपणे एक एक्जाम्पल तरीके लेवानुं छे कि धारो के एम दळना पदार्थ पर MG जेटलू गुरुत्वाकर्षी बळ कई दिशामां लागे छे मित्रों? अधो दिशामां लागे छे। आ बळ वडे थतुं कार्य एटले के गुरुत्वाकर्षण बळ वडे थतुं कार्य W = F.D आपणे भणी गया छीए लास्ट लेक्चरोमां। F.D = FD cos θ कहेवामां आवे छे। हवे मित्रों आपणे आने वजन बळना संदर्भमां जोईए तो जो आ पदार्थने h ऊंचाईए लई जवो होय तो शुं करवुं पड़े? तेटलुं ने तेटलुं ज कार्य ऊर्ध्व दिशामां करवुं पड़े छे। आथी हवे आपणे नाम निर्देशन बदली दईशुं तो F = MG एटले वजन बळ थई जशे, D = H एटले के स्थानांतरना बदले ऊंचाई थई जशे, અને θ = 0 કેમ? તો કે સ્થાનાંતર અને ઊંચાઈ બંને સમાન દિશા એટલે કે ઉર્ધ્વ દિશામાં હોવાથી θ = 0 અને cos 0 = 1 થવાથી W = FD થાય છે, પરંતુ F = MG મૂકેલા છે અને cos 0 = 1 એટલે W = MGH, જેને આપણે શું કીધું હતું મિત્રો? गुरुत्वीय स्थिति ऊर्जा। आने गुरुत्वीय स्थिति ऊर्जा केम कीधी छे? केम के आपणे जे स्थिति ऊर्जा शोधी छे ते पदार्थनी ऊंचाईना ऊंचाईना संदर्भमां शोधी होवाथी तेने गुरुत्वीय स्थिति ऊर्जा कीधेली छे, जेने V(H) वडे दर्शावेली छे। एटले के गुरुत्वीय स्थिति ऊर्जा ए अंतरनुं विधेय छे, ऊंचाईनुं विधेय छे, जे ऊंचाई साथे बदलाय छे, एटला माटे तेने V(H) वडे दर्शाववामां आवे छे। हवे आगळ आ लीटी लखी छे के आ जे पदार्थ पर थयेलुं कार्य छे ते गुरुत्वीय स्थिति ऊर्जा स्वरूपे संग्रहाय छे, એટલે W = MGH = V(H) અહીં આપણે સાબિત કર્યું। હવે આપણે આગળ જોઈ લઈએ મિત્રો તો ઉપરનું જે સમીકરણ છે તે આપણે મેં તમને કહી દીધું કે H નું વિધેય છે, તો આ સમીકરણને જો H સાપેક્ષ વિકલન કરીશું તો V(H/dH) બરાબર અહીંયા DH/dH 1 થઈ જશે, જેથી શું વધે છે? MG વધે છે અને MG એટલે 1 ટાઈપ ઓફ ગુરુત્વાકર્ષણ બળ, જેને કહીશું આપણે F। માટે DVH / DH = MG
डीएच अपॉन डीएच वन थई जशे अने एमजी ने शू कीधुं छे मित्रो वजन बळ कीधुं छे गुरुत्वाकर्षण बळ वडे थतुं कार्य गुरुत्वाकर्षण बळ क्यां लागे छे मित्रो नीचे तरफ एटले तेना द्वारा थतुं कार्य अधो दिशामां होवाथी डबल्यू बराबर माइनस एमजीएच अहींया मैं दिशा दर्शावी छे एरो द्वारा के अधो दिशामां ऋण निशानी होय छे जेथी डबल्यू बराबर माइनस एमजीएच આથી આપણે જોઈએ તો ડીવીએચ અપોન ડીએચ બરાબર માઇનસ એફ થાય છે જે શું કહે છે કે પદાર્થની ગુરુત્વીય સ્થિતિ ઉર્જાનું અંતર સાપેક્ષ વિકલન એ બળના ઋણ મૂલ્ય બરાબર હોય છે. હવે આપણે મુક્ત પતન કરાવીએ જ્યારે કોઈ પણ પદાર્થને તો શું થાય છે તેનો શરૂઆતનો વેગ શૂન્ય હોય છે ત્યારબાદ તે વધતા વેગ સાથે નીચે પડે છે જેથી તેની ઊંચાઈ જે છે અથવા તો તેની ઝડપ જે છે એ કયા સમીકરણથી માપી શકાય છે વી સ્ક્વેર માઇનસ યુ સ્ક્વેર બરાબર ટુ જીએચ અચળ પ્રવેગી ગતિનું ત્રીજા નંબરનું સમીકરણ જેમાં મુક્ત પતન કરતો પદાર્થ છે તેનો પ્રારંભિક વેગ શૂન્ય હોવાથી પ્રારંભિક ઝડપ શૂન્ય હોવાથી યુ બરાબર શૂન્ય લીધેલું છે યુ બરાબર શૂન્ય લેશો તો અહીંયા વી સ્ક્વેર માઇનસ ઝીરોનો સ્ક્વેર બરાબર વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટુ જી એચ થાય છે. હવે આ જે સમીકરણ છે મિત્રો તેમાં બંને આજુબાજુના બંને પદોને વન બાય ટુ એમ વડે ગુણી દેશો તો શું થશે વન બાય ટુ એમ વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ વન બાય ટુ એમ જી એચ ઇન્ટુ ટુ એટલે ઉપર નીચે ટુ ટુ કેન્સલ થઈ જશે ડાબી તરફ આવશે વન બાય ટુ એમ વી સ્ક્વેર જમણી તરફ આવે છે ટુ ટુ કેન્સલ થઈને એમ જી એચ એટલે કે ગતિ ઉર્જા બરાબર સ્થિતિ ઉર્જા સાબિત થાય છે મુક્ત પતન કરતા પદાર્થ માટે. આ સમીકરણ શું દર્શાવે છે તો કે મુક્ત પતન કરતા પદાર્થ માટે ગુરુત્વીય સ્થિતિ ઉર્જા એ ગતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહાય છે. તો મિત્રો આપણે આ વસ્તુ ભણી ગયા સ્થિતિ ઉર્જા સ્વરૂપ સ્થિતિ ઉર્જા વિશે ગુરુત્વીય સ્થિતિ ઉર્જા વિશે. હવે આપણે એક નવો ટોપિક ભણવાનું છે જે છે સંરક્ષી બળ અસંરક્ષી બળ સંરક્ષી ક્ષેત્રો અને અસંરક્ષી ક્ષેત્રો. તેના પહેલાં હું કહી દઉં મિત્રો કે જેવી રીતે ગતિ ઉર્જાનો એકમ જૂલ અને અર્ગ થતો હતો તેવી જ રીતે સ્થિતિ ઉર્જાનો એકમ પણ એમકેએસ પદ્ધતિમાં જૂલ થાય છે સીજીએસ પદ્ધતિમાં અર્ગ થાય છે. તેનું જે પારિમાણિક સૂત્ર છે એ એમ વન એલ ટુ ટી માઇનસ ટુ તે પણ આપ સર્વે જાણો જ છો. કોઈ પણ ઉર્જા હોય મિત્રો તેનું પારિમાણિક સૂત્ર અને એકમ તો સમાન જ રહેશે ચાહે તે પ્રકાશ ઉર્જા હોય કે ગતિ ઉર્જા હોય કે સ્થિતિ ઉર્જા હોય કે ધ્વનિ ઉર્જા હોય એક્સ વાય ઝેડ. પરંતુ ઉર્જા જ્યારે આવે છે ત્યારે તેનો એકમ અને પારિમાણિક સૂત્રો બદલાતા નથી. હવે આપણે જોઈ લઈએ મિત્રો સંરક્ષી બળ અને અસંરક્ષી બળ સંરક્ષી ક્ષેત્ર અને અસંરક્ષી ક્ષેત્ર વિશે. તો સંરક્ષી બળ એટલે શું મિત્રો તો જે બળ વડે થયેલું કાર્ય ફક્ત પ્રારંભિક અને અંતિમ સ્થિતિ ઉપર જ આધાર રાખે છે પરંતુ ગતિના માર્ગ ઉપર આધાર રાખતું નથી તો તેને સંરક્ષી બળ કહે છે. દાખલા તરીકે ગુરુત્વાકર્ષણ બળ વિદ્યુત બળ અને ચુંબકીય બળ એ સંરક્ષી બળોના ઉદાહરણો છે અને આ જે સંરક્ષી બળ છે તેનું ક્ષેત્ર હોય છે તેને સંરક્ષી ક્ષેત્ર કહે છે. આનાથી વિરુદ્ધ અસંરક્ષી બળ જોઈ લઈએ મિત્રો તો જે બળ વડે થયેલ કાર્ય કે ગતિ ઉર્જા પદાર્થના ગતિપથ કે તેના વેગ જેવા ઘટક ઉપર આધાર રાખતું હોય એટલે કે પેલામાં ગતિમાર્ગ ઉપર આધાર રાખતું નથી આની અંદર ગતિપથ ઉપર આધાર રાખે છે જેને અસંરક્ષી બળ કહે છે અને આવા બળના ક્ષેત્રને અસંરક્ષી ક્ષેત્ર કહે છે. દાખલા તરીકે ઘર્ષણ બળ. હવે મિત્રો આ જે ટોપિક થયો તમારો સ્થિતિ ઉર્જા ગુરુત્વીય સ્થિતિ ઉર્જા સંરક્ષી ક્ષેત્ર અસંરક્ષી ક્ષેત્ર સંરક્ષી અને અસંરક્ષી બળો તે તમે એક વખત ટેક્સ્ટબુકમાં નજર કરી લેશો ટેક્સ્ટબુક પરથી જોઈને સોરી
બ્લેકબોર્ડ પરથી જોઈને એક વખત તમે નોટબુકમાં પણ ઉતારી શકો છો. ત્યારબાદ આપણે નેક્સ્ટ થિયરી કઈ છે, તો કે સંરક્ષી બળો માટે સ્થિતિ ઉર્જા અને બળનો સંબંધ મેળવીશું. હવે મિત્રો આપણે એક નવો ક્વેશ્ચન જોવાનો છે, જે ક્વેશ્ચન પરીક્ષામાં ખૂબ જ અગત્યનો છે. તમને પૂછાઈ શકે છે કે સંરક્ષી બળો માટે સાબિત કરો કે એફ બરાબર માઇનસ ડીવી ભાગ્યા ડી એક્સ. તો સૌથી પહેલાં તો સંરક્ષી બળોની વ્યાખ્યા તમને આવડવી જોઈએ, ત્યારબાદ આપણે આ થિયરી ઉપર જઈશું. તો અહીંયા મેં લખ્યું છે કે ધારો કે કોઈ પણ પદાર્થ ઉપર સંરક્ષી બળ એફ લાગતા તેનું સૂક્ષ્મ સ્થાનાંતર ડેલ્ટા એક્સ જેટલું થાય છે, અને આ સ્થાનાંતર કરવા માટે આ બળ વડે થતું કાર્ય કેટલું છે, તો કે ડબલ્યુ બરાબર એફ ડેલ્ટા એક્સ. ડબલ્યુ બરાબર એફ ડી કોસ થીટા અનુસાર તમે આ ઇક્વેશન જાણો જ છો, પરંતુ કાર્ય ઉર્જા પ્રમેય અનુસાર આપણે શું કહીશું કે W બરાબર તો ડેલ્ટા K છે. એટલે આ સમીકરણ જે છે W બરાબર F ડેલ્ટા X, એની અંદર આપણે W બરાબર શું મૂકી દઈશું મિત્રો, ડેલ્ટા K. અહીંયા મેં લખેલું જ છે, જેને આપણે આની અંદર ઉપયોગ કરીશું તો ડેલ્ટા K બરાબર F ડેલ્ટા X, જે તમારું સમીકરણ નંબર 1 આપે છે. પરંતુ હવે જોઈએ મિત્રો કે યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ શું કહે છે, તો કે યાંત્રિક ઉર્જા સંરક્ષણના નિયમ અનુસાર સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાનો સરવાળો શૂન્ય થાય છે. તો સ્થિતિ ઉર્જા વત્તા ગતિ ઉર્જા બરાબર શૂન્ય, આ સમીકરણ નંબર 2નું મૂલ્ય સમીકરણ 1માં મૂકવામાં જો આવે તો શું મળશે મિત્રો તમને, ડેલ્ટા કે બરાબર એફ ડેલ્ટા એક્સ, અને ડેલ્ટા કે બરાબર જે મૂલ્ય છે એફ ડેલ્ટા એક્સ તેને તમારે નીચેના સમીકરણમાં મૂકી દેવાનું છે, જેથી અહીંયા લખેલું છે કે સમીકરણ 1નું મૂલ્ય 2માં મૂકતા એફ ડેલ્ટા એક્સ વત્તા ડેલ્ટા વી બરાબર શૂન્ય. હવે આ જે ડેલ્ટા વી છે તેને શૂન્યની પેલી તરફ લઈ જઈશું તો શું થઈ જશે, પ્લસ ડેલ્ટા વી જે છે એ 0ની પેલી તરફ જશે તો માઇનસ ડેલ્ટા વી. હવે એફને સૂત્રનો કરતા બનાવીશું તો માઇનસ ડેલ્ટા વી બાય ડેલ્ટા એક્સ થાય છે. હવે આપણે માંગેલા સમીકરણથી ખૂબ જ નજીક છીએ, તો ડેલ્ટાને ડીમાં ફેરવવા માટે મિત્રો તમને ખબર જ છે કે લિમિટ ડેલ્ટા એક્સ ટેન્ડ્સ ટુ 0 લેતા શું લેવાનું છે, હવે લિમિટ ડેલ્ટા એક્સ ટેન્ડ્સ ટુ 0 લેતા ડેલ્ટા વી અપોન ડેલ્ટા એક્સ એમાં ફેરવાઈ જાય છે, ડીવી અપોન ડીએક્સ ફેરમાં ફેરવાઈ જાય છે, જેથી માઇનસ બહાર કાઢેલું હોવાથી એફ બરાબર માઇનસ ડીવી બાય ડીએક્સ, જે તમને સંરક્ષી બળો એટલે કે સંરક્ષી ક્ષેત્રો માટે માંગેલું સૂત્ર આપે છે. હવે મિત્રો આપણે નેક્સ્ટ ટોપિક કયો જોવાનું છે, યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ. તો આ ખૂબ જ અગત્યનો ટોપિક અત્યારે આપણે જે ભણ્યા તે તમે નોટબુકમાં એક વખત લખી લેશો તમારી, પછી આપણે નવી થિયરી તરફ જઈશું. હવે મિત્રો આપણે નેક્સ્ટ થિયરી જોઈએ, જે છે યાંત્રિક ઉર્જાનું સંરક્ષણ અથવા તો યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ સમજાવો ઉદાહરણ સાથે. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ સંરક્ષી બળ ક્ષેત્ર માટે યાંત્રિક ઉર્જાનું સંરક્ષણ કઈ રીતે સમજાવી શકાય. સંરક્ષી બળની અસર હેઠળ જો પદાર્થ ડેલ્ટા એક્સ જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર કરે તો આ સ્થાનાંતર કરવા માટે તેના ઉપર થયેલું કાર્ય W બરાબર એફ એક્સ ડેલ્ટા એક્સ વડે આપી શકાય છે, અને કાર્ય ઉર્જા પ્રમેય અનુસાર W બરાબર ડેલ્ટા કે હોવાથી W ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા કે ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એક્સ ડીએક્સ, જે તમારું સમીકરણ નંબર 1 છે. હવે આપણે સંરક્ષી બળ માટે એક સમીકરણ ગઈ થિયરીમાં મેળવી ગયા હતા, એફ ઓફ એક્સ બરાબર માઇનસ ડીવી બાય ડીએક્સ, જેથી
डेल्टा के बराबर माइनस डीवी इज इक्वल टू एफ ऑफ एक्स डीएक्स आपणे लखी शकीए, तो ઉપરનું સમીકરણ સેમાં ફેરવાઈ જશે, W બરાબર ડેલ્ટા K બરાબર એફ ઓફ એક્સ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા V માં ફેરવાઈ જાય છે, જે તમારું સમીકરણ નંબર 2 આપે છે. હવે સમીકરણ 1 અને 2 ને આપણે જો સરખાવીએ તો શું મળે છે, જમણી બાજુ બંનેની એફ ઓફ એક્સ ડીએક્સ છે, ડાબી બાજુ બંનેની અલગ અલગ છે, ડેલ્ટા K બરાબર માઇનસ ડેલ્ટા વી મળે છે. જેથી આને જો આપણે બરાબરની આ તરફ લાવીશું તો ડેલ્ટા કે વત્તા ડેલ્ટા યુ બરાબર શૂન્ય, જે તમારું સમીકરણ નંબર 3 આપે છે. હવે આમાંથી જો ડેલ્ટા કોમન કાઢી લઈશું તો ડેલ્ટા કૌંસમાં કે પ્લસ વી ઇઝ ઇક્વલ ટુ ઝીરો, જેથી કે પ્લસ વી બરાબર અચળ રહે છે. ફેરફાર જો શૂન્ય હશે તો તે ભૌતિક રાશિ અચળ કહેવાય છે, તેવું આપણે ભણી ગયા છીએ. હવે આપણે આગળ જોઈ લઈએ મિત્રો, તો સમીકરણ નંબર 3 અને સમીકરણ નંબર 4 તમને યાંત્રિક ઉર્જા સંરક્ષણના નિયમ તરફ દોરી જાય છે. જેથી આપણે હવે યાંત્રિક ઉર્જા સંરક્ષણના નિયમ તરફ આવીએ આગળ, તો સમીકરણ નંબર 3 અને 4 તમને દર્શાવે છે કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાના ફેરફારનો સરવાળો શૂન્ય થાય છે, જેથી ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો અચળ રહે છે. જો પદાર્થની ગતિ પ્રારંભિકથી અંતિમ એટલે કે એક્સઆઈથી એક્સએફ તરફ થતી હોય, એટલે કે એક્સઆઈથી એક્સએફ સુધીની જો પદાર્થની ગતિ હોય, તો પ્રારંભિક ગતિ ઉર્જા વત્તા પ્રારંભિક સ્થિતિ ઉર્જા ઇઝ ઇક્વલ ટુ અંતિમ ગતિ ઉર્જા વત્તા અંતિમ સ્થિતિ ઉર્જા, જે તમે 3 અને 4 પરથી આપી શકો છો. અહીં કે પ્લસ વીએક્સને શું કહેવામાં આવે છે, યાંત્રિક ઉર્જા અથવા તો તંત્રની કુલ ઉર્જા કહેવામાં આવે છે, જે શું દર્શાવે છે તમને કે દરેક બિંદુ પાસે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાના મૂલ્યો અલગ અલગ હોઈ શકે છે, પરંતુ તેનો સરવાળો પણ અચળ રહે છે. દેટ મીન્સ કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાના મૂલ્યો બદલાઈ શકે છે, પરંતુ તેનો સરવાળો દરેક બિંદુ પાસે અચળ રહે છે, જે તમને સમીકરણ નંબર 4 સાબિત કરી આપે છે. સંરક્ષી બળ ક્ષેત્રમાં યાંત્રિક ઉર્જાનું સંરક્ષણ થતું હોવાથી એક લીટી સાબિત એવી થાય છે કે સંરક્ષી બળ ક્ષેત્રમાં યાંત્રિક ઉર્જાનું સંરક્ષણ થાય છે, અર્થાત જેથી પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચાઈ તરફ જઈએ તેમ તેમ જેટલી ગતિ ઉર્જા ઘટે છે તેટલી જ સ્થિતિ ઉર્જામાં વધારો થાય છે, તો જ તમારું બેલેન્સ જળવાઈ રહે છે અને યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ પડાય છે. હવે આખી સમજૂતી ઉપરથી યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ મિત્ર આપણે આવી રીતે લખી શકીએ કે સંરક્ષી બળોની અસર હેઠળ યાંત્રિક રીતે અલગ કરેલા તંત્ર માટે યાંત્રિક ઉર્જા અચળ રહે છે, જે તમને સમીકરણ 4 ઉપરથી એવું દર્શાવે છે કે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાની સંયુક્ત ઉર્જાને યાંત્રિક ઉર્જા કહે છે, અને સંરક્ષી બળોની અસર હેઠળ આ યાંત્રિક ઉર્જાનો સરવાળો અચળ રહે છે, જેને યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ કહે છે. તો આ થિયરી મિત્રો આપણે ભણી ગયા સંરક્ષી બળો માટે યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ. હવે અસંરક્ષી બળો માટે યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ ભણી લઈએ. તો અસંરક્ષી બળનું એક ઉદાહરણ છે ઘર્ષણ બળ. તો જ્યારે ઘર્ષણ બળ ઉત્પન્ન થાય છે સપાટી સાથે, તો ઉષ્મા ઉર્જા પણ ઉત્પન્ન થાય છે. તો આ સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાની અંદર એક ઉષ્મા ઉર્જા નામનું પણ પદ ઉમેરવું પડે, જેથી ઉષ્મા ઉર્જા જો ઉમેરાય તો ઉષ્મા ઉર્જાને કેપિટલ ક્યુ વડે દર્શાવી શકીએ છીએ. તો અસંરક્ષી બળો માટે શું થશે, સ્થિતિ ઉર્જા વત્તા ગતિ ઉર્જા વત્તા ઉષ્મા ઉર્જા ત્રણેયનો સરવાળો અચળ રહે છે,
જેને શું કહીશું મિત્રો? અસંરક્ષિત બળ ક્ષેત્રો માટે યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ, જ્યાં ક્યૂ એ શું આપે છે? તો કે ઘર્ષણના લીધે ઉત્પન્ન થતી યાંત્રિક ઉર્જા આપે છે. તો મિત્રો, આજે આપણે જેટલું પણ ભણી ગયા છીએ લેક્ચરમાં, તે બધા જ ક્વેશ્ચન હું તમને હોમવર્કમાં આપવાની છું લખીને. તો તે બધાના આન્સર મને લખીને, ફોટા પાડીને મોકલાવવાના છે. આપણે લાસ્ટ લેક્ચર નેક્સ્ટ લેક્ચરમાં નવી થિયરી સાથે મળીશું. ત્યાં સુધી થેન્ક યુ.